વડાપ્રધાન મોદી આજે ગતિશક્તિ યોજનાનું લોકાર્પણ કરવાના છે. પ્રધાનમંત્રી ગતિશક્તિ નેશનલ માસ્ટર પ્લાન એનએમપી વર્ચ્યુઅલ લોકાર્પણ કરાશે. 100 લાખ કરોડ રૂપિયાની યોજનાથી દેશમાં રોજગારીનું સર્જન થશે. ગાંધીનગરમાં આજે 10:30 વાગે મળનારી કેબિનેટની બેઠક હવે 12:15 વાગે મળવાની છે. મુખ્યપ્રધાનને અન્ય કાર્યક્રમમાં હાજરી આપવાની હોવાથી બેઠકના સમયમાં ફેરફાર કરાયો. બેઠકમાં રાજ્યમાં વર્તમાન કોરોનાની સ્થિતિ, અતિવૃષ્ટિ સહિતના મુદ્દાઓ પર ચર્ચા થશે. હવે બાળકોને રસી લાગતા કોરોનાથી સુરક્ષિત બનશે. 2 થી 18 વર્ષના બાળકો માટે કોવેક્સિનની રસીને એક્સપર્ટ પેનલે મંજૂરી આપી, જો કે ડીસીજીઆઈએ મંજૂરી નથી આપી. રાજ્યમાં રસીકરણનું અભિયાન તેજ. અમદાવાદમાં 99% લોકોને અપાઈ ગયો છે કોરોના રસીનો પ્રથમ ડોઝ, તો રાજકોટમાં આજથી ડોર ટુ ડોર રસીકરણ ડ્રાઈવની શરૂઆત થશે. ચોમાસાએ ગુજરાતમાંથી સત્તાવાર વિદાય લીધી. રાજ્યમાં સિઝનનો 96.37% વરસાદ પડ્યો. સપ્ટેમ્બરમાં સાર્વત્રિક 17 ઇંચ વરસાદ નોંધાયો. સૌરાષ્ટ્રમાં સૌથી વધુ 116%, જ્યારે કચ્છમાં 112% વરસાદ પડ્યો, તો સૌથી ઓછો ઉત્તર ગુજરાતમાં 71% વરસાદ નોંધાયો. અમરેલીના બાબરા માર્કેટ યાર્ડમાં ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. કપાસ વેચવા યાર્ડ બહાર ખેડૂતો રાતથી જ લાઈનો લગાવીને ઉભા હતા, જો કે યાર્ડની અંદર ન જવા દેવાતા ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો. ખેડૂતોનો આક્ષેપ છે કે તંત્રની લાલિયાવાડીના કારણે તેમને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રાજકોટમાં ગોંડલ માર્કેટ યાર્ડમાં ભાજપ અને કોંગ્રેસ પ્રેરિત પેનલ વચ્ચે ચૂંટણીનું મતદાન. ખેડૂત વિભાગની 10 બેઠક પર ભાજપના 10 ઉમેદવાર મેદાનમાં, જ્યારે 80 બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર મેદાને. સુરતમાં સચિન વિસ્તારમાં 4 વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ઘટના સામે આવી. દુષ્કર્મ બાદ બાળકીની આરોપીએ ઝાડીમાં ફેંકી દીધી. સીસીટીવીના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી. અદાણી ગેસે સીએનજી અને પીએનજીના ભાવમાં વધારો કર્યો. સીએનજીમાં 1.63 રૂપિયા અને પીએનજીમાં 70 રૂપિયાનો વધારો કરાયો. સીએનજીના ભાવ વધારવામાં પેટ્રોલની નીતિનો ઉપયોગ. આઈજીએલ દ્વારા પીએનજી ગેસના ભાવમાં ફરી વધારો કરવામાં આવ્યો છે. છેલ્લા 10 દિવસમાં બીજી વાર ભાવ વધ્યા. ઘરેલુ પીએનજી ગેસમાં 2 રૂપિયાનો વધારો થયો. નવા ભાવ આજથી લાગુ થતા દિલ્હીમાં પ્રતિ યુનિટે પીએનજી ગેસનો ભાવ 35.11 રૂપિયા પર થયો. મુંબઈ ડ્રગ્સ કેસમાં આર્યન ખાનની જામીન અરજી પર આજે સુનાવણી હાથ ધરવામાં આવશે. સિનિયર એડવોકેટ સાથે કોર્ટમાં ઉતરશે શાહરૂખ ખાનની ટીમ. અમિત દેસાઈને હાયર કરાયા. આંધ્રપ્રદેશમાં નવરાત્રી પર્વની ઉજવણી. ગોદાવરી જિલ્લાના નીલકંઠેશ્વર મંદિરમાં માતાજીને અનોખો શણગાર કરાયો. મા ધનલક્ષ્મીને કરાયો ચલણી નોટોનો શણગાર. 3 કરોડથી વધુની ચલણી નોટો વડે સજાવટ કરાઈ. તેલંગાણામાં નવરાત્રી મહાપર્વની ઉજવણી. જોગલમ્બા ગતલાવ જિલ્લામાં શ્રી વાસવી કનેક્યા પરમેશ્વરી મંદિરમાં માતાને શણગાર કરવામાં આવ્યો. ચલણી નોટોથી આ શણગાર કરવામાં આવ્યો. મંદિરમાં ભક્તો દ્વારા ચડાવાતા નાણાંથી શણગાર કરાયો. મંદિરને પ્રાપ્ત 3.5 કરોડથી વધુ રકમનો શણગાર કરવામાં આવ્યો. અમદાવાદ શહેરમાં રોગચાળો વકર્યો છે. ગત વર્ષની સરખામણીએ ડેન્ગ્યુના કેસમાં વધારો આવ્યો. ચાલુ વર્ષે ડેન્ગ્યુના 1800થી વધુ કેસ નોંધાયા, તો ચાલુ મહિનામાં મેલેરિયાના 32 કેસ સામે આવ્યા. સાબરકાંઠામાં હિંમતનગરના માર્કેટ યાર્ડમાં ટ્રેક્ટરોની લાંબી કતાર. મગફળી વેચવા માટે ખેડૂતોના ટ્રેક્ટરોની રોડની બંને સાઇડ લાંબી કતાર લાગી. યાર્ડમાં 1100 થી 1350 ભાવે હરાજીની શરૂઆત થતા મોટી સંખ્યામાં ખેડૂતો વેચાણ માટે આવ્યા. સુરતમાં વરાછા સવાણી સ્થિત આવેલા જીકે ચેમ્બર્સમાં બેઝમેન્ટનો ભાગ ધરાશાયી થયો. ફાયર વિભાગે આવીને કાટમાળ દૂર કરવાની કામગીરી હાથ ધરી. દુર્ઘટનામાં કેટલાક વાહનોને નુકસાન થયું. તરછોડાયેલા બાળક સ્મિતના આગમન બાદ ઓઢવ શિશુગૃહમાં વ્યવસ્થા બદલાઈ. અમદાવાદના ઓઢવ શિશુગૃહમાં ખાસ કેટલીક વ્યવસ્થા ઊભી કરાઈ. નવરાત્રી નિમિત્તે યાત્રાધામ અંબાજીમાં ચાચર ચોકમાં 501 દીવડાની આરતી કરાઈ. છેલ્લા 19 વર્ષથી આણંદના એક ખેડૂત દ્વારા દીવડાની આરતી કરીને માતાની આરાધના કરાય છે. ખેડૂતના જણાવ્યા મુજબ ટેક પૂર્ણ થતાં છેલ્લા 19 વર્ષથી પરંપરા જાળવી છે. ગીર સોમનાથ જિલ્લાના તાલાલાના રમરીજી ગામે પારંપરિક નવરાત્રીની ઉજવણી. સ્થાનિક યુવાનો આદિવાસી નૃત્ય કરીને ગરબાની ઉજવણી કરી છે. ગાંધીનગરના રૂપાલ ગામમાં ભરાતી પ્રખ્યાત રૂપાલી પલ્લીનું શુક્રવારની મધરાત્રે આયોજન કરવામાં આવશે. આ વખતે રથ માત્ર ગામમાં જ ફરશે. બહારની વ્યક્તિને પ્રવેશ નહીં અપાય. ગીર સોમનાથના સુત્રાપાડાના
प्रश्नावाड़ा गामे परंपरागत गरबी नुं आयोजन एक जगह भवानी गरबी मंडल आयोजन करे छे। गाम में दरेक समाज पौराणिकता ने प्राधान्य आपीने गरबा में जोड़ाय छे। काठियावाड़ी पहेरवेश में रास गरबा रमाय छे। 1554 में थई हती स्थापना। कैबिनेट प्रधान ऋषिकेश पटेले विश्वकर्मा आयोजित विविध त्रण गरबा कार्यक्रम में हाजरी आपी माताની आरती उतारी लोकोने रसीना बन्ने डोज लेवा માટે अपील करी। अमरेली में सावरकुंडला में योजाता प्राचीन गरबी मंडल में सांसद नारायण भाई काछड़िया बोलावी मंजीरा ने रमझट। स्टेज पर ग्राउंड पर आवीने भजन मंडली साथ मंजीरा वगाड़ी पुराव्यो ताल। तो आ तरफ पंचमहाल में राज्यकक्षा आरोग्यमंत्री निमिषा सुथारों गरबा गाते वीडियो वायरल थयो। निमिषा सुथारे पोताना मतविस्तार में आयोजित गरबा गावा पहुंचा था। वायरल वीडियो मोरवा हड़फना कोई गामनो होवानो अनुमान। जाणीता लोक गायक कीर्तिदान गढ़वीना यूएसए में आयोजित गरबा में फरी डॉलर उड़िया। यूएसए ना ऑक्स में गरबा में गुजरातीओए गरबा की रमझट बोलावी। राजकोटना गोंडल पर राजवी परिवार द्वारा गरबा नु आयोजन करायो। हवा महल पटांगण में रास गरबा नो उत्सव उजवायो। राजवी परिवार में लोगों में नवरात्रि नो उत्साह जोवा मळ्यो। देवभूमि द्वारका में प्राचीन गरबी में भावभक्ति भाव साथ मां आद्यशक्ति ने आराधना थाय छे। होड़ी चौक में गुगड़ी ब्राह्मण ज्ञाति युवकों द्वारा प्राचीन गरबी उजवामां आवे छे। 147 वर्षथी नवदुर्गा गरबी महोत्सव की उजवणी करवामां आवे छे। अमदावादमां नवावाड़ज विस्तारमां आवेला मिर्ची मैदान पासे अकस्मात डम्पर चालके सिक्युरिटी गार्डने अड़फेटी लीधो। सिक्युरिटी गार्डनुं घटनास्थळे मौत। घटनानी जाण थता शहर ट्राफिक पोलीस बी डिविजने आवीने तपास हाथ धरी। बाळक स्मिथने तड़छोड़वाना केसमां आरोपी सचिनने साथे राखी पोलीसे बोपल्ली हॉस्पिटलमां तपास करी। वधु तपास माटे सचिनने वडोदरा लई जवाशे।